હેલો વ્યુઅર્સ, આજે આપણે જોઈશું રેવિટમાં કર્ટેન વોલ વિશેની ઇન્ફોર્મેશન. આ ટ્યુટોરિયલમાં હું તમને રેવિટના બેઝિક કર્ટેન વોલનું તમને ઇન્ટ્રોડક્શન આપીશ. નેક્સ્ટ ટ્યુટોરિયલમાં આપણે એના કસ્ટમાઇઝ મૂલ્યન અને પેનલ કઈ રીતના લોડ કરવાની અને કઈ રીતના એનું ડિઝાઇનમાં ફિટ કરવાની એ હું તમને બતાવીશ. જનરલી કર્ટેન વોલ એ બિલ્ડિંગના સ્ટ્રક્ચર સાથે અટેચ હોય છે. ગ્લાસ ફસાડ કે ગ્લાસ એલિવેશન હોય ત્યારે આપણે કર્ટેન વોલનો એક્સટેન્સિવલી યુઝ કરતા હોય છે. કર્ટેન વોલ ઓલવેઝ ગ્રીડને ફોલો કરે છે. ગ્રીડ સાથે મૂલ્યન અને એની વચ્ચે ગ્લાસ પેનલ અથવા તો મેટલ પેનલ આપણે પ્લેસ કરતા હોઈએ છીએ. આપણે જોઈએ રેવિટમાં કઈ રીતના કર્ટેન વોલ કરવાની છે. વોલની અંદર તમે જોશો વોલ આર્કિટેક્ચરલ અને અહીંયા તમને કર્ટેન વોલ, એક્સટિરિયર ગ્લેઝિંગ અને સ્ટોર ફ્રન્ટ આ 3 ટાઈપની વોલ રેવિટમાં ડિફાઇન ઓલરેડી થયેલી છે. કર્ટેન વોલ જે છે તે કોઈ પણ જાતના સેટિંગ પ્રીસેટ વગર છે. એક્સટિરિયર ગ્લેઝિંગમાં પ્રીસેટ ગ્રીડ થયેલી છે અને સ્ટોર ફ્રન્ટ નામની જે વોલ ડિફાઇન થયેલી છે એમાં પ્રીસેટ ગ્રીડ અને મૂલ્યન્સ બંને ડિફાઇન થયેલા છે. આપણે હું 3Dમાં તમને બતાવું. મેં અહીંયા 3 વોલ કરેલી છે. 3Dમાં આપણે જોઈએ કઈ રીતનો ડિફરન્સ છે તમને દેખાશે. આ જે ફર્સ્ટ વોલ જે છે એ તમને દેખાશે મારી કર્ટેન વોલ, જેમાં કોઈ જ પ્રીસેટ થયેલા નથી. બીજી જે વોલ છે આ જે છે તે છે એક્સટિરિયર ગ્લેઝિંગ, જેમાં ગ્રીડ ડિફાઇન થયેલી છે. અને આ છેલ્લી જે વોલ છે સ્ટોર ફ્રન્ટ છે, જેમાં ગ્રીડ અને મૂલ્યન્સ બંને પ્રીસેટ થાય છે. આપણે અત્યારના જોઈશું આમાં કર્ટેન વોલમાં કઈ રીતના ગ્રીડ અને શું સેટિંગ્સ આમાં હોય છે તે આપણે ઇન્ફોર્મેશન અત્યારના જોઈ લઈએ. કર્ટેન વોલ પર ક્લિક કરો. એઝ યુઝ્યુઅલ અહીંયા તમે બેઝ ઓફસેટ અને અહીંયા ટોપની હાઇટ આપી શકો છો. આપણે એડિટ ટાઈપમાં સૌથી પહેલાં જઈએ. એડિટ ટાઈપ પ્રોપર્ટીઝમાં તમે જોશો તો અહીંયા વર્ટિકલ ગ્રીડ અને હોરિઝોન્ટલ ગ્રીડ આપેલી છે. વર્ટિકલ ગ્રીડને અહીંયા ક્લિક કરશો, અત્યારના નન છે, અને આ ફિક્સ ડિસ્ટન્સ કરશો એટલે અહીંયા તરત જ આ હાઇલાઇટ થશે કે સ્પેસિંગ અને કઈ રીતના એનું મૂલ્યની સાઇઝ એડજસ્ટ થશે એ રીતના છે. આપણે અત્યારના અપ્લાય કરીને જોઈએ તો તમને દેખાશે કે અહીંયા આ ગ્રીડ આવી ગઈ છે. અત્યારના 1500 mm આપણી જેટલી પણ લેન્થ છે એમાં 1500 mm એ ગ્રીડ અત્યારના રેવિટે કર્ટેન વોલમાં મૂકી દીધી છે, જે તમને ઓલરેડી આમાં થયેલું જ છે. ફિક્સ ડિસ્ટન્સ 1830. આમાં આપણે અત્યારના 1500 mmનું ડિસ્ટન્સ ફિક્સ ડિસ્ટન્સ કરેલું છે. બરાબર છે. અહીંયા તમે હોરિઝોન્ટલ ગ્રીડમાં જોઈ શકો છો, એમાં પણ સેમ છે ફિક્સ ડિસ્ટન્સ. અત્યારના આપણે અપ્લાય કરીએ તો અત્યારના મારી જેટલી પણ હાઇટ છે કર્ટેન વોલની એમાં 1500 mmના ડિસ્ટન્સે રેવિટે અહીંયા ગ્રીડ એડજસ્ટ કરી અને અહીંયા ઉપર એને રેસિડ્યુ આપી લીધું છે. આ રીતના તમે એના પ્રીસેટ કરી શકો છો. અહીંયા આગળ જોઈએ ફિક્સ ડિસ્ટન્સ સિવાય શું શું ઓપ્શન છે. ફિક્સ ડિસ્ટન્સ, અહીંયા ફિક્સ નંબર. તો અહીંયા તમે જોઈ શકો છો આ સ્પેસિંગ અત્યારના હવે ગ્રે થઈ ગયું છે. અહીંયા પણ ફિક્સ નંબર આપણે જોઈએ. ઓકે, તો આ ફિક્સ નંબર, હવે એ જે નંબર છે એ એડજસ્ટ ક્યાંથી કરવાના, તો એમાં ઇન્સ્ટન્સ પ્રોપર્ટીમાં છે. તમે અહીંયા ક્લિક કરશો એટલે તમને અહીંયા દેખાશે કે વર્ટિકલ ગ્રીડ નંબર અને હોરિઝોન્ટલ ગ્રીડના નંબર કેટલા છે. એટલે આપણે જો વર્ટિકલ ગ્રીડના નંબર અહીંયાથી 13ની બદલીમાં 5 કરીએ તમે જોઈ શકો છો તો અત્યારના એ 5 થઈ ગયા છે ડિવિઝન. અને અહીંયા તમે 5ની બદલીમાં 8 કરો તો એ રીતના રેવિટે ઓટોમેટિકલી એડજસ્ટ કરી નાખ્યા છે. આ છે એના પ્રીસેટ ડિસ્ટન્સ, પ્રીસેટ ઓપ્શન્સ, ફિક્સ નંબર અને ફિક્સ ડિસ્ટન્સ. અપ્લાય. ઓકે, અત્યારના ખાલી ને ખાલી આ ગ્રીડ છે, તમને ગ્લાસ જ દેખાય છે. ગ્રીડની ઉપર હવે જ્યારે આપણે મૂલ્યન્સ એડ કરવા હોય ત્યારે 2 રીતે થઈ શકે છે. આર્કિટેક્ચરમાં જાઓ, અહીંયાથી મૂલ્યન લો અને તમે એક એક ગ્રીડને પિક કરો તો અહીંયા તમને 50 બાય 150નું જે ડિફોલ્ટ
છે અત્યારના મારું મૂલ્ય એ આવી ગયું છે. તમે આ ગ્રીડને પિક કરશો અને આ રીતના તમે મૂલ્ય જ્યાં પણ જોઈતા હોય ત્યાં તમે આવી રીતના એડ કરી શકો છો. બીજો ઓપ્શન છે કર્ટેન વોલની અંદર જ એડિટ ટાઈપમાં વર્ટિકલ મૂલ્યન અને હોરિઝોન્ટલ મૂલ્યન અત્યારના એ નન ડિફાઇન થયેલા છે. આપણે જો અહીંયાથી 30 mm સ્ક્વેર કે 50 બાય 150 જે રેક્ટેન્ગ્યુલર છે એ આપણે અત્યારના 30 mm લઈએ અને અપ્લાય કરીને હું તમને બતાવું વર્ટિકલ મૂલ્યન. તો અત્યારના તમે જોઈ શકો છો અહીંયા વર્ટિકલ જેટલા પણ મૂલ્યન છે એ આવી ગયા છે દરેકે દરેક ગ્રીડ ઉપર. બોર્ડર 1 અને બોર્ડર 2 શું છે? તો વર્ટિકલમાં આ તમને દેખાય છે સ્ટાર્ટિંગ પોઈન્ટ અને એન્ડિંગ પોઈન્ટ, એને બોર્ડર 1 અને બોર્ડર 2 કહેવાય છે. તો અહીંયા પણ તમારે જે પ્રોફાઇલના મૂલ્યન જોઈતા હોય એ તમે એડ કરી શકો છો. 30 mm સ્ક્વેર અહીંયા પણ આપણે અપ્લાય કરીએ અને અહીંયા પણ અપ્લાય કરીએ એટલે તમે જોઈ શકો છો કે અત્યારના અહીંયા બંને એન્ડ ઉપર વર્ટિકલ મૂલ્યન આપણે એડ કરી નાખ્યા છે બોર્ડર 1 અને બોર્ડર 2 થી. એ જ રીતના અહીંયા હોરિઝોન્ટલ મૂલ્યન છે. હોરિઝોન્ટલ મૂલ્યનમાં તમારે જે પણ પ્રોફાઇલ અત્યારના આપણે એક જ પ્રોફાઇલ લઈશું 30 mm સ્ક્વેર અપ્લાય, તો તમને દેખાશે કે આ બધા જ મૂલ્યન અહીંયા દરેકે દરેક ગ્રીડ ઉપર આવી ગયા છે. આ બોર્ડર 1 અને બોર્ડર 2 એટલે કે ટોપ અને બોટમમાં. તમે એક વખત આ કર્ટેન વોલમાં આ રીતના સેટિંગ કરી નાખશો, તમારી મૂલ્યનની તમને પ્રોફાઇલ ખબર હોય, એક વખત લોડ કરી નાખો અને પછી આ રીતના તમે સેટિંગ કરી નાખશો તો તમારે મેન્યુઅલી સિલેક્ટ કરવાની જરૂર નહીં પડે અને ઓટોમેટિક જ તમે કર્ટેન વોલ કરશો એટલે મૂલ્યન સાથે આવી જશે. હવે હું તમને ક્રિએટ સિમિલર કરી અને બતાવું. તો તમે જોઈ શકો છો અત્યારના મૂલ્યન સાથે મારા આ કર્ટેન વોલ રેડી થઈ ગયેલી છે. કર્ટેન વોલમાં બીજા પણ આપણે જે પણ સેટિંગ્સ છે એના ઓફસેટ કઈ રીતના આપવાના, મૂલ્યનની પ્રોફાઇલ કઈ રીતના લાવવાની એ આપણે નેક્સ્ટ ટ્યુટોરિયલમાં જોઈશું. ટિલ ધેન બાય બાય.